लद्दाख बॉर्डर पर चीन साथ तनाव वधता कच्छनी इंडो पार्क बॉर्डर पर हाई एलर्ट क्रीक में डूबता छह सैनिकों ने बचावाया। राज्यना 190 तालुका में वरसाद डोलवण विसावदर पेटलाद में 3.5 इंच वरसाद हजू 24 कलाक की आगाही। भारे वरसाद भरूच नर्मदा गांडी तूर थी टोडीदरा गामे 20 टन हिटाची मशीन तणायू। राज्यना अनेक डेम में नवा नीर राजूला धारावती बे अने जामनगर फुलजर अने बालभड़ी में ओवरफ्लो थया। नर्मदा डेम की सपाटी 115 मीटर ने पार पहुंची। सरकार सामे तावते वावाजोड़ा पीड़ितों ने सहाय में वहला दवाला नीति धानाणी आक्षेप रड़ती महिलाओं वीडियो करो। सोमनाथ में भक्तों ध्वजारोहण की नवी यात्रिक सीस्टम शुरू कराई। स्वहस्ते दोरी वड़े ध्वजा मंदिर शिखर पर फरकावी शकाशे। नमस्कार, आपनी साथे हूं छु विनल। हवे समाचार जोईए विगतवार। तो जी रीते राज्य की अंदर मेघ महर जोवा मळी रही छे, राज्य में आज मोटा प्रमाण में वरसाद नोंधायो छे। कालावड़ जामनगर की अंदर धानेरा बनासकांठा की अंदर डभोई वडोदरा मोरबी अमरेली खांभा की अंदर वरसाद जोवा मळी रह्यो छे। राज्य में आज पण अनेक जिल्लाओं में सार्वत्रिक वरसाद वरस्यो। जामनगर ना कालावड़ ना जालणसण गामे 3 कलाक में 12 इंच वरसाद खाबक्यो। बनासकांठाना धानेरा में भारे वरसाद ने पगले राजस्थान सरहदे आवेला अनेक गामों ना रस्ता पर पाणी फरी वळ्या। त्यारे वडोदराना डभोई में भारे वरसाद ने कारणे ढांढर नदी ओवरफ्लो थई हती। तो राजकोटना कागदड़ी नी अंदर भारे वरसाद ने कारणे अंदाजित 20-25 जेटला वीजपोल धराशायी थया हता। 150 जेटला पशुओ पण तणाया हता। आ तरफ बोटाद जिल्ला में आवेला खांभड़ा डेम ओवरफ्लो थता पुल तूट्यो हतो। तो मोरबी में भारे वरसाद ने कारणे मच्छू नदी बे कांठे वहेवा लागी हती। त्यारे वांकानेर ना माटेल नी अंदर आवेला मोटेल धरो ओवरफ्लो थयो हतो। राज्य में सार्वत्रिक वरसाद ने पगले अनेक जिल्लाना नाना मोटा तळावो जळाशयो अने डेमो छलकाई चुक्या छे। अनेक मोटा डेमो में नवा नीर आव्या छे। तो केटलीक नदीओ बे कांठे वहेवा लागी छे। वलसाड में भारे वरसाद ने पगले ओरंगा नदी बे कांठे वहती थई। तो मोरबीना मच्छू 3 डेमना बे दरवाजा 1 फूट सुधी खोलवा पड्या। त्रिडांगमां सतत वरसी रहेली स्थिति अने वधु पड़ता वरसाद ने पगले गीराधोधनु रौद्र स्वरूप जोवा मळ्यु। आह्लादक दृश्यो जोवा मळ्या। आ तरफ कड़ाणा डेमनी जळसपाटी में धरखम वधारो थयो। त्यारे जिल्लानी भादर नदीनो चेक डेम ओवरफ्लो थयो हतो। आ तरफ जामनगरनी वात करिए तो द्रोल नी अंदर ऊंट एक डेमनी अंदर 8 फूट नवा नीरनी आवक थवा पामी। मोरबी जिला में सार्वत्रिक वरसाद वरस्यो। सतत वरसाद ने कारण जिला ना तमाम डेमो में नवा नीर नी आवक थई। जे पैकी मच्छू 3 डेम ना बे दरवाजा 1 फूट सुधी खोलवा पड़ा। जेनी नीचावाड़ा 21 गामों ने सावचेत करी देवामां आव्या छे। आ साथ ज गोरखीजड़िया वनाड़िया मानसर नारणका सहित गामों ने एलर्ट करवामां आव्या। महत्वनुं छे कि मच्छू 3 डेम मांथी खेडूतों ने सिंचाई माटे पाणी आपवामां आवे छे। तेथी हवे नवा नीर नी आवक थता सिंचाई ना पाणी नी पण तंगी दूर थशे। સવારમાં 10 વાગે અમે આવો પહોંચતા મચ્છુતન ડેમના 2 દરવાજા 1-1 ફૂટ ખોલવામાં આવ્યા છે અને તેનો આઉટફ્લો 1796 ક્યુસેક છે અને આવક 1796 ક્યુસેક છે અને જાવક 1796 ક્યુસેક છે। હાલની સ્થિતિમાં તો અમે સવારે રાતે એલર્ટ કરેલા હતા। દરેક સરપંચને જાણ કરી છે, મામલતદારને જાણ કરેલી છે, બધા કાંઠા વિસ્તારના 13 ગામોને એલર્ટ કરેલા છે। નર્મદા નદીમાં પાણીનો પ્રવાહ અચાનક વધી જતા ઓરસંગ નદી સહિતના અનેક નાળા છલકાયા હતા। નર્મદા નદીમાં પાણીનો પ્રવાહ અચાનક વધી જવાને કારણે હાલ રેતીની લીઝમાં ચાલી રહેલા હિતાચી મશીન પાણીમાં ડૂબી ગયું હતું। પાણીનો પ્રવાહ અચાનક જ વધ્યો અને મશીનમાં બેઠેલા ઓપરેટર પણ નદીના પાણીમાં ફસાયા હતા। हिताची मशीन ना ऑपरेटर ने बोट ना माध्यम थी बचावी लेवामां आव्यो छे।
જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદને કારણે વઘઈ પાસે આવેલો ગીરાધોધ ચાલુ વર્ષે પ્રથમવાર રૌદ્ર સ્વરૂપમાં જોવા મળ્યો। અહીં ગીરાધોધનું આહલાદક દ્રશ્યો જોવા મળ્યા। દૂર દૂરથી પ્રવાસીઓ આવી રહ્યા છે, તેમજ જિલ્લામાં આવેલા નાના મોટા ધોધ પણ વરસાદને કારણે સક્રિય થયા છે। अविरत जो वरसाद वरसी रो जेना कारण डांग जिला की जो बात करो डांग जिला में जो धोधमार वरसाद वरसी रो जरा अपने हाल जो ऊभा है तो वघई नजीक आवेला जो गीराधोध कही सकते गीराधोध आप दृश्य जी रहा है जो पोता रौद्र स्वरूप में आ चुको है। खास कर डांग जिला की जो बात करो डांग जिला में सौथी वधु वरसाद वरसत हो कारण दूर दूर की प्रवासी फरवा आता हो प्रवासी मजा मानता है। खास कर सापुतारा है जो महल कैम्प साइट है गीराधोध है जो अनेक विस्तारों डांग जिला में फरवालायक स्थलों से त्या प्रवासी आता हो मजा मानता हो परंतु अहीं अधिक कलेक्टर द्वारा अँ जाहिरनामू पर पाड़वामां आव्युं छे गीराधोध नजीक जाइने कोई ने सेल्फी पर प्रतिबंध लगाई देवामां आव्यो छे कारण के जे अनिच्छनीय घटना बनती हो जेना कारणे अधिक कलेक्टर द्वारा अँ जाहिरनामू पर पाड़वामां आव्युं छे। अने डांग जिला में जे नाना नाना झरणाओ कही शकाय ते नाना नाना झरणाओ पण वरसाद वरसवाने कारणे जे जीवत थया छे जे लोको तेनी मजा मानता हो खास करीने जे प्रवासीओ आवता हो दूर दूर थी ते गीराधोधनी जे नजीक न जवानी पण लोकोने अँ जे सूचनाओ पण आपवामां आवे छे अने जे प्रवासीओ गीराधोधनी मजा मानता होय छे। મહીસાગરના કડાણા ડેમમાં પાણીની આવકમાં વધારો થતા ડેમની સપાટી વધી હતી તો ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ડેમમાં પાણીની આવક વધી હતી। મહત્વનું છે કે હાલ ડેમમાં 26,132 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે। ડેમમાંથી કડાણા ડાબા કાંઠા કેનાલમાં 300 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે। વડોદરાના ડભોઈમાં ભારે વરસાદને કારણે ઢાઢર નદી ઓવરફ્લો થઈ હતી, જેને કારણે ડંગીવાળા ગામે મુખ્ય માર્ગ પર પાણી ફરી વળ્યા હતા। ગામમાં જવાના રસ્તા પર 1 ફૂટ જેટલું પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવી પડી। જો વધારે પાણી ભરાયું હોત તો 7 જેટલા ગામ સંપર્ક વિહોણા પણ થઈ ચૂક્યા હોત। ભાવનગરના મહુવાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો। મહુવાના મોટા ખોટવડા गोरस बोर्डी कीकरिया सहित गामों में भारे वरसाद वरस्यो हतो। महुवानी स्थानिक मालण नदी में वरसाद ने कारण बन्ने कांठे नदी वहेवा लागी हती। अमरेली बात करिए, अमरेली बगसरा शहर की अंदर मेघ महर जोवा मळी। बगसरा रफारा मोटा मुंजियासर माणेकवाड़ा सहित विस्तार में छूटो छवायो वरसाद थयो हतो। झरमर वरसाद ने कारण खेडूतों में खुशी की लहर जोवा मळी हती। वातावरण में ठंडक प्रसरी चुकी हती। નસકાંઠાના ડીસામાં વરસાદે તંત્રની પોલ ખોલી નાખી। ડીસાના ગાયત્રી મંદિરથી કુવારા સુધી બનાવવામાં આવેલા નવા રોડ પરનો ડામર ઉખડી ગયો હતો, જેને કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડી હતી। તો રોડ બનાવતી વખતે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવ્યું હોવાનો આક્ષેપ પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યો છે। બનાસકાંઠાના ધાનેરામાં ભારે વરસાદને પગલે રાજસ્થાન સરહદે આવેલા અનેક ગામોના રસ્તા પર પાણી ફરી વળ્યા તો રસ્તાઓ પર વરસાદી પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો। સાથે જ ખેતર જવાના અનેક રસ્તાઓ પર પાણી ફરી વળતા પશુપાલકો અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા। જિલ્લામાં વરસાદની કાગડોળે જ્યારે રાહ જોવાઈ રહી હતી ત્યારે ગઈકાલે રાત્રેથી માંડીને સવાર સુધી ધાનેરા તાલુકામાં લગભગ 42 mm જેટલો વરસાદ પડ્યો છે, જેને કારણે અહીંયા રાજસ્થાન તરફ જવાના તમામ રસ્તાઓ ઉપર પાણી ભરાઈ ગયા છે। એક બાજુ વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે અને સાથોસાથ જો વાત કરવામાં આવે તો અન્ય જે ખેતરો છે ખેતરોની અંદર પણ જબરજસ્ત પાણી ભરાઈ રહ્યા છે। અહીંયા સામાન્ય વરસાદ છે, માત્ર ને 42 mm જેટલો વરસાદ છે ત્યારે આ પરિસ્થિતિ છે। ત્યારે જો વધુ વરસાદ પડે, જો કાઠિયાવાડ જેટલો જો અહીંયા બનાસકાંઠા જિલ્લાની અંદર કે ધાનેરા તાલુકાની અંદર જો વરસાદ પડે ત્યારની પરિસ્થિતિ કેવી થશે એ પણ એક વિચારવાનો સમય છે। બીજી બાજુ તંત્ર દ્વારા સતત જે દાવા કરવામાં આવી રહ્યા છે એ દાવા માત્ર ને માત્ર પોકળ સાબિત થઈ રહ્યા છે। પ્રકાશ ત્રિવેદી, મંતવ્ય ન્યૂઝ, બનાસકાંઠા। અમરેલી જિલ્લાના બગસરાના સુડાવડની સાસણ નદીમાં વરસાદને કારણે પૂર આવ્યું, તેમજ સુડાવડથી દુધિયા જવાના રસ્તાના કોઝવે ઉપર પાણી ફરી વળ્યા હતા, જેને કારણે ખેડૂતોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી હતી। વાહન ચાલકો જીવના જોખમે અહીંયા અવરજવર કરતા નજરે ચડ્યા।
जूनागढ़ माड़िया हाटीना ग्राम्य विस्तार में धोधमार वरसाद वरस्यो हतो, जेमा गोळुदर गाम में धोधमार वरसादनी साथे भारे पवन वरसाद साथे खाबक्यो हतो, जेने कारणे गोळुदर पूर जेवी स्थिति सर्जाई हती। भावनगर जिलाना महुआमां वरसाद वरस्यो तो घणा समयना विराम बाद शहर अने ग्राम्य विस्तारमां वरसाद वरस्यो हतो। महत्वनुं छे के अगाउ वरसाद खेंचाता धरतीपुत्रो चिंतामां मुकाया हता, परंतु हवे वावणी लायक वरसाद थता खेडूतोमां खुशीनी लहेर छवाई। शहर अने ग्राम्य विस्तारमां वरसाद वरसता लोको पण आनंदित थया हता। अमरेलीना राजूला जाफराबाद पंथकमां धीरेधारे वरसाद वरस्यो हतो, जेने कारणे राजूलानो घातरवड़ी डेम बे ने हाई अलर्ट राखवामां आव्यो। सतत पाणीनी आवक थता एक दरवाजाने अर्धो फूट सुधी खोलवानी फरज पण पड़ी। जामनगरना कालावड़ पंथकमां भारे वरसादथी चेकडेम तूट्यो हतो। जालणसळ गामे 3 कलाकमां 12 इंच वरसाद खाबक्यो, जेने कारणे 40 वर्ष जूनो चेकडेम तूट्यो हतो। चेकडेम तूटवाने कारणे आसपासना खेतरोमां पाणी फरी वळ्या हता अने पाकने नुकसान पहोंच्युं छे। બુલેટિનમાં હાલ સમય થયા છે બ્રેકનો, લઈશું એક બ્રેક। વેલકમ બેક। આગળ વાત કરીએ તો છેલ્લા બે દિવસથી મહેસાણા પંથકમાં પડી રહેલા વરસાદથી ઉભા પાકને જીવનદાન મળ્યું છે, તો બહુચરાજી, કડી, ખેરાલુ, વડનગર સહિતના વિસ્તારમાં ભારે વરસાદને કારણે પાણી ભરાયા, હજુ ઘણા વિસ્તારમાં વરસાદી પાણી ઓસર્યા નથી। વરસાદ સારો પડ્યો છે, રાત જોતા હતા પણ ટાઈમસર વરસાદ આવી ગયો, તો ખેડૂતોને જીવનદાન મળી ગયું, પાકનું જબરજસ્ત વરસાદ આવી ગયો। છોટાઉદેપુર પંથકમાં વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી હતી। છોટાઉદેપુરના 6 તાલુકામાં વરસાદને કારણે નદીઓ તથા તળાવોમાં ઘોડાપૂર આવ્યું હતું। વાવણી લાયક વરસાદ થતા ખેડૂતો ખેતીના કામોમાં જોતરાઈ ચૂક્યા છે, ત્રિ સીઝનમાં પૂરતો વરસાદ થાય તેવી આશા પણ બાંધી રહ્યા છે। એક માસથી અમારો વરસાદ નહોતો, હાલની અંદર કેવો અમારો વરસાદ સારો છે અને ખેતી લાયક વરસાદ થયો છે, તો અમે ખેડૂતોનો ખુશી આનંદ છે અમારા માટે। નદીમાં પાણી બી સારું આવ્યું છે અને ખેતી લાયક આપણે પાણી બી સારું છે અને ખેતી આપણે ડાંગર બાંગર રોપી શકીએ છીએ। વરસાદમાં એકદમ પાવરફુલ છે સાહેબ, અમારે બિલકુલ એકદમ રાત દાડો વરસાદ પડે છે, જબરજસ્ત વરસાદ, નદી આવી ગઈ, વર્ષન ફૂલ એકદમ। છોટાઉદેપુર જિલ્લામાં પડેલા ભારે વરસાદને લઈ ઠેરે ઠેરે નદીઓ આવી છે, નદી નાળા છલકાઈ ગયા છે અને ખેતી લાયક વરસાદ થવાથી ખેડૂતોમાં એક આનંદની લાગણી જોવા મળી છે અને વરસાદ વરસતા ખેડૂતો પણ હવે કામે જોતરાયા છે। ત્યારે છોટાઉદેપુર જિલ્લાની વાત કરીએ તો અહીં ખેડૂતોને ખૂબ ચિંતામાં મુકાયા હતા, વરસાદ હતો નહીં જેને લઈને પ્રાર્થનાઓ પણ કરવામાં આવી હતી, જ્યારે હવે છેલ્લા કેટલા સમયથી ખેડૂતો જે સારા વરસાદની રાહ જોતા હતા તે જ પ્રમાણેનો જો વરસાદ પડતા કે ખેડૂતોમાં એક રાહતના સમાચાર કહી શકાય અને ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે। સુલેમાન ખત્રી, મંતવ્ય ન્યૂઝ, છોટાઉદેપુર। અમરેલીની વાત કરીએ, અમરેલીમાં વાવાઝોડાની સહાય અંગે વિપક્ષ નેતાએ ટ્વીટ કરી સરકાર પર પ્રહાર કર્યા છે। ટ્વીટમાં તેમણે રડતી મહિલાઓનો વિડીયો શેર કર્યો, તેમણે લખ્યું હતું કે તમારી કકડતી આંતડી સરકારની સત્તાને ભરખી જશે, પીડિતોને સહાય આપવામાં સરકાર વહાલા દહલાની નીતિ અપનાવી રહી છે તેવો આક્ષેપ પણ તેમણે કર્યો હતો। પાલનપુરમાં કોંગ્રેસ દ્વારા જનચેતના રેલી કાઢવામાં આવી હતી। આ રેલીમાં કોંગ્રેસના ધારાસભ્ય અને કાર્યકરો જોડાયા હતા। રેલી દરમિયાન પોલીસ દ્વારા કોંગ્રેસના ધારાસભ્ય સહિત 40 જેટલા કોંગ્રેસ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી। અમરેલી જિલ્લામાં વાવાઝોડાને નુકસાનની મુદ્દે કોંગ્રેસ દ્વારા રેલી યોજવામાં આવી હતી। આ રેલીમાં વિપક્ષ નેતા પરેશ ધાની, ધારાસભ્યો અમરીશ ડેર, પ્રતાપ દુધાતા પણ હાજર રહ્યા હતા। અસરગ્રસ્તોને સહાય ન મળતા મહિલાઓએ રડતા રડતા કલેક્ટરને રજૂઆત કરી હતી, તેમજ ધારાસભ્ય અમરીશ ડેરે કહ્યું કે જો અસરગ્રસ્તોને સહાય ન ચૂકવાય તો આગામી સમયમાં ગાંધીનગર સુધી જવું પડશે, તો પણ અમે જઈશું।
વાવાઝોડા સંદર્ભે જે લોકોને વિવિધ પ્રકારની સહાય ચૂકવણીઓમાં વિસંગતતા થઈ છે, અન્યાય થયો છે, એના માટેનું આજનું આવેદન અને આટલા સમયથી મહેનત કરી રહ્યા છીએ છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી, એટલે અમે વિનંતી કરી રહ્યા છીએ કે તમે જેને આપ્યું છે ને ભલે આપી દીધું ખૂબ, ભલે તમારા કાર્યકર્તાઓને આપ્યું, તમારા નજીકનાઓને આપ્યું, સાચા લોકોને પણ આપ્યું, પણ જે ખરેખર જે લોકો જે બાકી રહી ગયા છે વિવિધ પ્રકારની સહાયમાં એને પણ સહાય ચૂકવણી કરવામાં આવે જેથી કરીને નાનો માણસ પગભર થઈ શકે. ડાંગ જિલ્લાના પ્રવેશ દ્વાર વઘઈ દોડીપાડા ગામના બે આદિવાસી યુવાનોના શંકાસ્પદ મોતના મામલામાં સમગ્ર આદિવાસી સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આદિવાસી બાળકો સાથે થયેલા અત્યાચારના વિરોધની અંદર આજે ડાંગ બંધનું એલાન આપવામાં આવ્યું હતું અને ડાંગ બંધના એલાનને સારો પ્રતિસાદ પણ મળ્યો છે. પરિવાર દ્વારા પણ કહેવામાં આવ્યું છે બુલંદ અવાજે કે તેમને ન્યાય મળે અને જે લોકો કાયદેસરની કાર્યવાહી જેમના વિરુદ્ધ થઈ રહી છે તેમને સજા પણ આપવામાં આવે છે કે એ લોકોને મારીને લટકાવી દેવામાં આવેલ છે. અમે રૂબરૂ ત્યાં ફાંસી ખાધેલ રૂમમાં હતા અને જોયું તો પ્રથમ દ્રષ્ટિએ તમામ લોકોને શંકાસ્પદ ઉપજાવે છે. એના માટે અમારું ગામ, અમારા સમાજના લોકો તમામે આજે વઘઈ બંધનું એલાન આપ્યું છે અને એમાં તમામે સહકાર આપ્યો એ બદલ અમે આભારી છીએ. તેના જે વઘઈના પોયરાઓની જે મૃત્યુના એ ઉતારેલું છે એનામાં એ આદિવાસી પરિવારને યોગ્ય ન્યાય મળે અને દોષીને કડકમાં કડક સજા મળે એવું હું એ સમર્થનને સપોર્ટ આપેલું છે. નવસારી જિલ્લાના ચીખલી પોલીસ સ્ટેશનમાં 21 તારીખના રોજ બે જે યુવાનોને લાવવામાં આવ્યા હતા ચોરીના સંદર્ભમાં લાવવામાં આવ્યા હતા, તેઓ વહેલી સવારે પંખા વડે ફાંસો ખાઈને તેઓની હાલતમાં લાશ મળી હતી ત્યારે ક્યાંક ને ક્યાંક જે લોકો છે લોકોમાં પણ ચર્ચા ઉઠી રહી છે કે તેઓની હત્યા કરવામાં આવી છે કે તેઓ સુસાઇડ કરી ચૂક્યા છે. તે રીતના લોકોમાં પણ જે ચીખલીના જે આજુબાજુના ગામો છે તેમાં ચર્ચા ઉઠી રહી છે. હાલ જે આપણે ઊભા છીએ, હાલ જે આપણે ડાંગ જિલ્લાના વઘઈ તાલુકા ખાતે વઘઈ જે બજાર માર્કેટ છે, બજાર માર્કેટમાં ઊભા છે, જે બે યુવાનો મળી ગયા છે તેના સંદર્ભે આજરોજ વઘઈ ડાંગ જિલ્લામાં સંપૂર્ણ બંધ કરવાનો જે વેપારી મંડળો તેમજ જે ડાંગના જે આદિવાસી જે આગેવાનો છે તેમના દ્વારા બંધ કરવાનો અહીં પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. સંપૂર્ણપણે અહીં જે વઘઈ તાલુકામાં જે બજાર દુકાનો આવ્યા છે દુકાનો સંપૂર્ણપણે આપણને બંધ જોવા મળી રહ્યા છે, જેનું કારણ એ છે કે જે બે યુવાનો છે ચીખલી પોલીસ સ્ટેશનમાં અપઘાત કરેલી હાલતમાં મળ્યા હતા પંખા વડે, તેઓને લોકો જે આદિવાસી લોકો છે તેઓમાં એક માંગ ઉઠી રહી છે કે એની તટસ્થપણે તપાસ થવી જોઈએ અને જે એ જે સંદર્ભમાં જે ચીખલીના એક પીએસઆઈ બે કોન્સ્ટેબલ અને પીઆઈને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ જે એ સંદર્ભે કડક જે તપાસ થવી જોઈએ તેવી જે આદિવાસી જે આગેવાનો છે તેઓની માંગ ઉઠી રહી છે. ઋષેન્સરમાં મતે એનું ડાંગ. લગ્નના બે મહિનામાં જ ભુજની યુવતીનું મોત થતા પિયર પક્ષે હત્યાનો આક્ષેપ કર્યો છે અને કેસમાં યુવતીના મોતને 22 દિવસ થયા હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા યુવતીનો પરિવાર ભુજ કલેક્ટર કચેરી ખાતે ધરણા પર બેઠો હતો. યુવતીના પરિવારનો આક્ષેપ છે કે દહેજને લાલચે તેને ત્રાસ આપવામાં આવતો હતો અને તેને મોતને ઘાટ ઉતારી દેવામાં આવી છે, માટે તેના સાસરિયા પક્ષની વિરુદ્ધમાં કાર્યવાહી થવી જોઈએ. કચ્છમાં પોલીસે ગેરકાયદેસર બાયોડીઝલના વેચાણ પર સપાટો બોલાવી દીધો છે. બાતમીના આધારે માંડવી પોલીસે બિદડા ગામ પાસેથી 52,000ની કિંમતના 800 લીટર બેઝ ઓઇલ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. બેઝ ઓઇલ નાની ભુજપર પાસે આવેલી ઓઇલ મિલમાંથી કારોબારી ચેરમેનના પુત્ર હરી ગઢવીએ ભરી આપ્યું હોવાનું ખુલ્યું છે. માંડવી પોલીસે ચેરમેનના પુત્ર સહિત 4 લોકો સામે ફરિયાદ નોંધી છે. બાયોડીઝલ લઈ અને બે ઇસમો જાય છે, જનુસંધાને પંચોને સાથે રાખી અને બાતમી હકીકતવાળા છોટા હાથીને રોકતા તેમાં બે ઇસમો મળી આવેલા અને તેઓ પાસેથી 800 લીટર જેટલો બેઝ ઓઇલ બાયોડીઝલનો જથ્થો મળી આવેલો. કચ્છ જિલ્લાના નખત્રાણામાં પવનચક્કી કંપનીઓની દાદાગીરી સામે આવી છે. અહીં વીજ લાઇન મુદ્દે સ્થાનિકોની સાથે રાખી વિરોધ કરનાર મહંત ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. મોટું અનુયાયી વર્ગ ધરાવતા રવિ ભાણ આશ્રમના મહંત ઉપર હુમલો થતા સમગ્ર પંથકમાં રોષ ફેલાયો છે. આ મામલો વધુ ઉગ્ર બનતા સંતો, ખેડૂતો, મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને જણાવ્યું હતું કે જ્યાં સુધી હુમલો કરનાર આરોપી ઝડપાશે નહીં ત્યાં સુધી વિરોધ યથાવત રહેશે. તો હાલ તો પોલીસે હુમલા કરનાર સામે ફરિયાદ નોંધીને તપાસ તેજ કરી છે.
कच्छ गांधीधामनी अंदर कापड़ बजारनी गाड़ी हवे पाटा पर आवी चुकी छे। व्यापारी आलमनी अंदर खुशी जोवा मळी रही छे। जे रीते माहिती मळी रही छे ते अनुसार कच्छनी अंदर कोरोना महामारीना नियंत्रणो हटी जता कच्छमां अर्थतंत्रनी गाड़ी पाटा पर चढ़ी छे। अगाउनी जेम हवे वेपार धंधा शुरू थई चुक्या छे, जेथी वेपारी आलममां खुशी जोवा मळी रही छे। આગળ વાત કરીએ તો બોમ્બે સિરિયલ બ્લાસ્ટના આરોપીને ભુજની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો। નાર્કોટિક્સના કેસમાં એટીએસ દ્વારા બ્લાસ્ટ કેસમાં સંડોવાયેલા આરોપી મુનાફને કોર્ટમાં રજૂ કરાયો હતો। આરોપીને કોર્ટમાં રજૂ કરાતા કોર્ટમાં ચુસ્ત બંદોબસ્ત પણ એ સમયે ગોઠવી દેવાયેલો હતો। રાજકોટ જિલ્લાના ઉપલેટાના બાળકોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે। આ વિડીયોમાં નાના ભૂલકાઓ રાજકીય નેતા હોય તેવું નાટક કરી રહ્યા છે અને વિડીયોમાં કોઈ મોટા નેતા ચૂંટણી લડવા અને પોતાના સમર્થકો સાથે હોય તેવું બતાવી રહ્યા છે। વિડીયો જોતા એવું લાગે છે કે હાલની સ્થિતિને જોતા બાળકો પણ રાજકારણના રંગમાં રંગાઈ ચૂક્યા હોય। આ વિડીયો રહેમાન હિંગોરા નામના બાળકનો હોવાનું સામે આવ્યું છે। ખેડાના કપડવંજની અંદર કારગિલ યુદ્ધમાં શહીદ થયેલા વીર જવાનને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી। તો દેશની રક્ષા માટે કપડવંજ તાલુકાના નિર્માલી ગામના વીર શહીદ દિનેશ વાઘેલા પર શહીદ થયા હતા। શહીદ દિનેશ વાઘેલાની યાદમાં ગામની પ્રાથમિક શાળાને સરકાર દ્વારા શહીદનું નામ આપવામાં આવ્યું છે। આ ઉપરાંત ગામમાં મુખ્ય ચોક પર શહીદને યાદ આપવામાં આવે તે માટે ખાંભી પણ બનાવવામાં આવી છે। જોકે તેમના પરિવારજનોનું કહેવું છે કે જે સહાય મળતી હોય છે તે હજુ સુધી તેમને મળી નથી। તાલુકામાં આવેલું નિર્માલી ગામ, જે નિર્માલી ગામમાં 3000 કરતા વધારે વસ્તી વસવાટ કરે છે, આ ગામ છેલ્લા 20 વર્ષથી જેના નામે પ્રચલિત થયું છે એવા વીર જવાન શહીદ દિનેશભાઈ વાઘેલાના નામે, વીર જવાન શહીદ દિનેશભાઈ વાઘેલા 1996ની આર્મીની ભરતીમાં જેઓનું સિલેક્શન થયું હતું। આમ તો પહેલા તેઓ શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા અને તેઓ આર્મીની જે ભરતી થઈ તેમાં તેમની નિમણૂક પણ થઈ હતી। તેઓ 1996માં સિલેક્શન થઈ જ્યારે તેઓ મા ભૂમિની રક્ષા કરવા પહોંચ્યા હતા અને 1999માં જ્યારે કારગિલ યુદ્ધ થયું તે વખતે તેઓએ શહીદી વહોરી હતી। આજે કારગિલ દિવસ છે ત્યારે તેમને યાદ કરવાનું મન થાય અને મંતવ્ય ન્યૂઝની ટીમ તેમના ઘરે પહોંચી તેમના પરિવાર સાથે સીધી વાત કરશે। જી જણાવશો કે આજે કારગિલ દિવસ છે અને આપના દીકરાએ આ દિવસે શહીદી વહોરી હતી, શું કહેશો એ બાબતે? હવે એ દિવસનો મોલ બહુ અલગ હતો। એ વખતે બધા બહુ આખા ખેડા જિલ્લાના અને આખા ગુજરાત રાજ્યના હાલ બુલેટિનમાં બસ આટલું જ। વધુ માહિતી અને સમાચાર માટે જોતા રહો મંતવ્ય ન્યૂઝ અને લોગ ઇન કરો www.mantavyanews.com પર। નમસ્કાર।